ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ પરફેક્ટ માપ સાથે રાજગરાના શીરાની રેસીપી. કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવો આ શીરો માત્ર 5 જ મિનિટમાં બની જાય છે. અને હા, આ શીરાને આજે આપણે ગોળમાંથી બનાવીશું, જેથી આપણો શીરો ટેસ્ટની સાથે સાથે હેલ્ધી પણ એટલો જ બનશે. વ્રત કે ઉપવાસમાં કંઈ ગળ્યું ખાવાનું મન થાય તો આ શીરો ચોક્કસથી ટ્રાય કરવા જેવો છે. તો ચાલો બનાવીએ. તો સૌપ્રથમ રાજગરાનો શીરો બનાવવા માટે મેં અડધી વાટકીથી થોડો વધારે ગોળ લીધો છે, અડધી વાટકી ઘી લીધું છે અને 1 વાટકી રાજગરાનો કરકરો લોટ લીધો છે અને થોડાક ડ્રાયફ્રૂટ્સ લીધા છે. ફ્રેન્ડ્સ, તમારે શીરો બનાવવા માટે આ પરફેક્ટ માપ લેવાનું છે. હવે જે આપણે ઘી લીધું હતું અડધી વાટકી, તે અંદર એડ કરી દઈશું. ઘી આપણું ગરમ થઈ જાય એટલે તેની અંદર આપણે 1 વાટકી જેવો રાજગરાનો જે કરકરો લોટ લીધો હતો તે અંદર એડ કરી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આ રીતે હલાવતા જઈશું અને લોટને શેકતા જવાનું છે. હવે આપણે 1 વાટકી લોટ લીધો હતો તો તેની સાથે આપણે 2 વાટકી જેવું પાણી લઈશું અને આ અડધી વાટકીથી થોડોક વધારે ગોળ મેં લીધો છે, તેને આપણે પાણીની અંદર એડ કરી દઈશું અને આ પાણીને આપણે ગરમ થવા માટે ગેસ ઉપર મૂકી દેવાનું છે. આ રીતે આપણે પાણીની અંદર ગોળ એડ કરી દઈશું અને તેને ગરમ કરી લઈશું તો આપણો ગોળ એકદમ સરસ ઓગળી જશે. અને આ ગરમ પાણી આપણે જ્યારે શીરાની અંદર એડ કરીશું તો તરત જ શીરાની અંદરથી આપણું ઘી એકદમ સરસ છૂટું પડી જશે. શીરો આપણો ત્યારે જ પરફેક્ટ બન્યો કહેવાય જ્યારે શીરાની અંદરથી એકદમ સરસ ઘી છૂટું પડે. તો આ રીતે આપણે લોટને શેકતા જવાનું છે અને લોટમાંથી એકદમ સરસ સુગંધ આવવા લાગે અને લોટનો કલર થોડોક ચેન્જ થાય ત્યાં સુધી તેને શેકવાનો છે. તો આપણા લોટનો કલર એકદમ સરસ ચેન્જ થઈ ગયો છે અને તેમાંથી એકદમ સરસ સુગંધ આવવા લાગી છે. તો તેની અંદર આપણે ગોળવાળું પાણી અંદર એડ કરી દઈશું અને આ રીતે સતત હલાવતા રહેવાનું છે, જેથી આપણા શીરાની અંદર બિલકુલ પણ ગાંઠા પડે નહીં. આ રીતે સતત હલાવતા જઈશું જેથી આપણો શીરો બધું જ પાણી એબ્ઝોર્બ કરી લેશે અને તેમાંથી તરત જ ઘી છૂટું પડવા લાગશે. તો આપણા શીરાની અંદરથી એકદમ સરસ ઘી છૂટું પડી ગયું છે અને આપણો શીરો એકદમ સરસ બનીને રેડી છે. હવે તેની અંદર આપણે થોડા ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈશું. આપણો શીરો એકદમ પરફેક્ટ બન્યો ત્યારે જ કહેવાય જ્યારે આપણો લોટ એકદમ સરસ પરફેક્ટ શેકાયો હોય અને આ રીતે એકદમ સરસ ઘી છૂટું પડે ત્યારે જ આપણો શીરો પરફેક્ટ બન્યો કહેવાય. તો ગરમા ગરમ શીરાને આપણે સર્વ કરી દઈશું. ફ્રેન્ડ્સ, રાજગરાના આ શીરાની રેસીપી જો તમને ગમી હોય તો મારી વિડીયોને લાઇક કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો. ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. હવે તેની ઉપર આપણે ડ્રાયફ્રૂટ્સથી ગાર્નિશ કરી દઈશું. તો તમે પણ મારી આ રીતથી રાજગરાનો શીરો બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, તમારો શીરો પણ એટલો જ સરસ બનશે. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.